जय श्री कृष्ण विद्यार्थी मित्रों, आज आप धोरण नौनी अंदर शा माटे मांदा पड़ीए छे एना विषे लीथाणी अंदर बावीसमो प्रश्न टेक्स्टबुकनो, शा माटे सर्दी उधरस में एंटीबायोटिक असरकारक निवड़ती नहीं छता तबीबो एंटीबायोटिक आपे? तबीबो एटले डॉक्टर सर्दी उधरस की दवा तो तमने आपसे, साथ तमने एंटीबायोटिक्स पण आपसे, शा माटे? तो सर्दी अने उधरस ये वायरस ना संक्रमण थी थती तकलीफ छे, तेनी अंदर एंटीबायोटिक्स कोई असरकारक रहत छे नहीं, छता सर्दी अने उधरस नी दवानी साथे तमने तबीबो एंटीबायोटिक्स आपे छे, शा माटे? कारण के क्यारेक सर्दी अने उधरस ना इन्फेक्शन नी साथे साथे तमारे बेक्टेरियानुं पण इन्फेक्शन होय छे, एटले के एंटीबायोटिक कोष दीवाल बनवानी प्रक्रिया ने अवरोधे छे। ज्यारे सर्दी अने उधरस ना वायरस छे ए कोष दीवाल बनावता नथी, जेथी एंटीबायोटिक्स सर्दी अने उधरस ना वायरस ने असरकारक निवड़ती नथी, छता तबीबो आपे छे। एटला माटे आपे छे के जो सर्दी उधरस नी साथे बेक्टेरिया नुं पण संक्रमण होय तो एंटीबायोटिक्स बेक्टेरिया नी कोष दीवाल बनवानी प्रक्रिया ने अवरोधे छे, अने जेने कारणे बेक्टेरिया तमारा शरीर में रही सकता नथी। अने सर्दी उधरस नी दवा साथे जे सर्दी उधरस पण मटे छे अने बेक्टेरिया एंटीबायोटिक्स द्वारा पण नाश पामे छे, जेना कारणे विद्यार्थी मित्रों तबीबो आपने सर्दी उधरस नी दवा साथे एंटीबायोटिक्स पण आपे छे। तो आपणे जोईए विगतवार, तो सर्दी उधरसना वायरसना संक्रमण थी थती तकलीफ छे। वायरस कोष दीवाल धरावता नथी तेमज मानव शरीरना कोषों में जीवंतपणाना लक्षणों दर्शावे छे। वायरस कोष दीवाल धरावतुं नथी अने एंटीबायोटिक्स छे कोष दीवाल बनवानी प्रक्रिया ने अवरोधे छे। तो आपणा मगजमां प्रश्न थाय तो शा माटे तबीबो आपणने एंटीबायोटिक्स आपे छे परंतु वायरसमां आवी प्रक्रिया थती नथी, आथी वायरस संक्रमित सर्दी उधरसमां एंटीबायोटिक कोई असरकारक निवड़ती नथी। कारण के एंटीबायोटिकनुं कारण छे मुख्य लक्षण ए ज छे के ते कोष दीवाल बनवा देती नथी, पण वायरस तो कोष दीवाल ज नथी बनावता। तो सर्दी उधरसनी अंदर वायरस संक्रमित सर्दी उधरस होय तो एंटीबायोटिक असरकारक निवड़ती नथी, તેથી રોગની તીવ્રતા કે તેનો સમયગાળો ઓછો પણ નથી થતો, છતાં તબીબો એન્ટીબાયોટિક આપે શા માટે? તો આપણે જોઈ ગયા કે બેક્ટેરિયા સંક્રમિત વાયરસ સંક્રમિત શરદી ઉધરસની સાથે બેક્ટેરિયાનું પણ જો સંક્રમણ હોય તો વાયરસ શરદી ઉધરસ મટી જાય પણ બેક્ટેરિયાનું સંક્રમણ હોય તો એ એન્ટીબાયોટિક્સથી મટશે, અને એન્ટીબાયોટિક્સ બેક્ટેરિયાની કોષ દિવાલ બનવાની પ્રક્રિયાને અવરોધશે અને જેને કારણે વાયરસની સાથે સાથે બેક્ટેરિયાનો પણ નાશ થશે। આના કારણે જ વિદ્યાર્થી મિત્રો તબીબો શરદી ઉધરસની સાથે શરદી ઉધરસની દવાની સાથે એન્ટીબાયોટિક્સ પણ આપે છે। આ પ્રશ્ન તમામ વિદ્યાર્થીઓને સમજાઈ જાય ત્યાર પછી આપણે સમજાઈ ગયો હશે। કોઈ પણ ક્વેરી હોય તો મારા મોબાઈલ નંબર ઉપર ક્યારે પણ ફોન કરી શકો વિદ્યાર્થી મિત્રો કોઈ પ્રશ્નની અંદર। આપણે હસતા હસતા અને આનંદ કરતા કરતા જ ભણવાનું છે। ચેપી રોગોનો ફેલાવો કેવી રીતે થાય તે સમજાવો। ત્યાર પછી મોટો પ્રશ્ન કે આપણને જે ચેપી રોગો થાય અમુક હવા દ્વારા થાય, અમુક પાણી દ્વારા થાય, અમુક પ્રાણીઓ દ્વારા થાય, અમુક લૈંગિક ક્રિયાઓ દ્વારા થાય, તો કેના દ્વારા કઈ રીતે ચેપી રોગનો ફેલાવો થાય છે તે વસ્તુ જોવાની છે। તો ચેપી રોગોનો ફેલાવો છે એ 5 વસ્તુ દ્વારા થાય, હવા દ્વારા, પાણી દ્વારા, પ્રાણીઓ દ્વારા, ખોરાક દ્વારા અને લૈંગિક ક્રિયા દ્વારા। તો આપણે જોઈએ કે મોટો પ્રશ્ન છે કે ચેપી રોગોનો ફેલાવો કઈ રીતના થાય છે। તો સૌથી પ્રથમ છે હવા દ્વારા, ત્યાર પછી છે પાણી દ્વારા, ત્યાર પછી છે પ્રાણી દ્વારા, ત્યાર પછી છે ખોરાક દ્વારા, અને ત્યાર પછી છે લૈંગિક ક્રિયાઓ દ્વારા। આ 5 રીતે ચેપી રોગોનો ફેલાવો વિદ્યાર્થી મિત્રો થાય છે। તો આપણે અત્યારે સૌથી પ્રથમ ચેપી રોગોનો ફેલાવો કઈ રીતે થાય તે સમજાવો પ્રશ્નનું ટાઇટલ છે। ફૂલ 4 માર્ક્સમાં પ્રશ્ન પૂછાઈ શકે છે। ઘણા રોગોનો ફેલાવો રોગી વ્યક્તિમાંથી અન્ય સ્વસ્થ વ્યક્તિના સંપર્કમાં
द्वारा थाय छे। रोगी व्यक्ति माथी स्वस्थ व्यक्ति मां थाय छे। रोगी व्यक्ति ना संपर्क थी स्वस्थ व्यक्ति में आ रोगों फैलावो थाय। आवा रोगों ने संसर्गजन्य के चेपी रोगों कहे। आपणे व्याख्या जोई गया के जे एक तंदुरस्त व्यक्ति ने रोगी व्यक्ति ना संपर्क में आवाथी रोगों फैलावो थाय तेने आपणे संसर्गजन्य एटले के चेपी रोग नी व्याख्या आपी शकीए। विद्यार्थी मित्रों, चेपी रोगनो फैलावनी विविध रीत छे। सौथी प्रथम हवा द्वारा, त्यार पछी पाणी द्वारा, त्यार पछी प्राणीओ द्वारा, त्यार पछी खोराक द्वारा अने त्यार पछी लैंगिक क्रियाओ। आम पांच रीते चेपी रोगोनो फैलावो शक्य बने छे ए पण आपणने खबर छे। अने एम पण प्रश्न पूछे एक માર્કમાં કે ચેપી રોગોનો ફેલાવો કઈ રીતે થાય છે તે જણાવો। તો પાંચ વસ્તુ કોના દ્વારા થાય છે? માત્ર નામ આપો તો હવા દ્વારા, પાણી દ્વારા, પ્રાણીઓ દ્વારા, ખોરાક દ્વારા અને લૈંગિક ક્રિયાઓ દ્વારા। તો કેટલાક, સૌથી પ્રથમ આપણે હવા દ્વારા જોઈએ તો કેટલાક રોગકારકોનો ફેલાવો હવા દ્વારા થાય છે। ખાંસી, ખાવ, શરદી, ઉધરસ, ન્યુમોનિયા કે છય હોવાથી એના વાયરસ જીવાણુ તમે બોલો, છીંક ખાવ, ઉધરસ, શરદીને કારણે હવામાં આવે છે અને હવાના કારણે એ બીજાના શરીરમાં પ્રવેશે છે। એ ચેપગ્રસ્ત કે રોગી વ્યક્તિના છીંક ખાવાથી ખાંસી કે ગળફાથી નાના નાના છાંટાના બિંદુઓ સ્વરૂપે બહાર નીકળે અને આવા નાના છાંટાઓ હવાના વેગ સાથે મિનિટો કે કલાકો સુધી પર્યાવરણમાં રહે છે અથવા તેની નજીક ઊભા રહેવાથી તેના દ્વારા શ્વાસ, તેનાથી આ શ્વાસ દ્વારા આ બિંદુ સાથે રોગકારક બેક્ટેરિયા છે એ વાયરસ સ્વસ્થ વ્યક્તિઓમાં પ્રવેશી ચેપગ્રસ્ત દર્દીઓ બને છે। આ બિંદુ સાથે રોગકારક બેક્ટેરિયા હોય એને જે ઉધરસ ખાધી હોય, છીંક ખાધી હોય, એના ગળફા હોય એની અંદર આ વાયરસ કે બેક્ટેરિયા હવામાં પર્યાવરણમાં કલાકો સુધી હોય છે। હવે સ્વસ્થ વ્યક્તિનો શ્વાસ લે ત્યારે બેક્ટેરિયા કે વાયરસ છે એ સ્વસ્થ વ્યક્તિઓના પ્રવેશી ચેપગ્રસ્ત દર્દીઓ બને છે। નાના બંધિયાર ઘરોમાં હવાની યોગ્ય અવર જવર થઈ શકતી નથી તેથી તેમાં રહેતી વ્યક્તિઓ હવા દ્વારા ફેલાતા રોગોની શક્યતા વધારે હોય છે। નાનું ઘર હોય, હવા ઉજાસ બારી બારણા ન હોય તો એમાં એક વ્યક્તિને ઘરમાં કોઈ રોગ થયો હોય તો એનાથી છીંક, ઉધરસ કે ગળફા દ્વારા એના કીટાણુ કલાકો સુધી હવામાં જ રહે છે। બારી કે બારણું ન હોય, હવા ઉજાસ ન હોય તો એ કીટાણુ હવા દ્વારા બહાર પણ જતા નથી તેથી બીજી વ્યક્તિને પણ એ રોગ લાગુ પડે છે। વિદ્યાર્થી મિત્રો, જ્યારે વધારે ભીડ રહેતી હોય ત્યાં પણ હવા દ્વારા ફેલાતા રોગો વધારે હોય છે। જ્યાં વધારે ભીડ હોય ત્યાં કોઈ 50-60 જણા હોય, અત્યારે આ કોરોના વાયરસનું સંક્રમણ ચાલી રહ્યું વિદ્યાર્થી મિત્રો, ત્યારે એક પણ કોરોનાગ્રસ્ત દર્દી હોય અને બીજાના સંપર્કમાં આવે તો એની તાસીર પ્રમાણે, એની રોગ પ્રતિકારક શક્તિ પ્રમાણે જે તે વ્યક્તિને કોરોનાનો વાયરસનો ચેપ લાગી શકે છે। એ રીતે શરદી ઉધરસની અંદર પણ જો સમૂહની અંદર હોય તો એનો ચેપ વધારે લાગશે। આ જોઈ ગયા આપણે હવા દ્વારા, પછી પાણી દ્વારા। કેટલાક ચેપી રોગોનો ફેલાવો પાણી દ્વારા થાય છે તેની અંદર યાદ રાખજો। કોના દ્વારા ક્યાં રોગનો ફેલાવો થાય એ પણ પૂછી શકે તો હવા દ્વારાની અંદર શરદી, ખાંસી, ન્યુમોનિયા આ બધી વસ્તુ છે, છય એ હવાથી ફેલાતા રોગો છે, કોલેરા, ટાઇફોઇડ ને કમળો જે પાણી દ્વારા ફેલાતા રોગો છે। કોલેરાગ્રસ્ત વ્યક્તિઓ જ મળ જો પાણીમાં ભળે, જેને કોલેરા થયું છે તેનું મળ પાણીમાં ભળે અને આવું પ્રદૂષિત પાણી પીવામાં આવે તો કોલેરા થાય અને અમુક ટાઇફોઇડ કે કમળાગ્રસ્ત લોકોને પણ એકના પાણી દ્વારા બીજાને એ રોગ લાગુ પડે છે। આ ઉપરાંત કેટલાક કૃમિજન્ય રોગોનો ફેલાવો પણ પ્રદૂષિત પાણીના કારણે થાય છે। એ પ્રદૂષિત પાણી જો તંદુરસ્ત વ્યક્તિ પીવે, રોગીશ વ્યક્તિ દ્વારા જે પાણીમાં છોડવામાં આવેલા કચરો કે જે વાયરસ કૃમિ છે એ સ્વસ્થ વ્યક્તિ પીવે તો એને પણ એ રોગનો ભોગ બની શકે। તો આ પાણી દ્વારા રોગો જેની અંદર કોલેરા, ટાઇફોઇડ અને કમળો છે। ત્યાર પછી પ્રાણીઓ દ્વારા, તો ઘણા રોગોનું વહન મચ્છર જેવા કીટક દ્વારા થાય આપણે ખાસ ખબર છે। મચ્છર માટે આપણે ઓલાઉટ છે, મચ્છરની અગરબત્તી છે, લીમડાનો ધુમાડો છે અને મચ્છરદાની આવા ઘણા ઘણા વસ્તુનો આપણે ઉપયોગ કરીએ અને તેના દ્વારા આપણે મચ્છરનો સામે રક્ષણ મેળવીએ, પરંતુ છતાં પણ કોઈને મચ્છર કરડે તો મચ્છર દ્વારા મેલેરિયાને હાથી પગો થાય છે। કયા રોગ દ્વારા શું થાય ખાસ યાદ રાખવાનું કે હવા દ્વારા શરદી, ન્યુમોનિયા, ખાંસી અને છય થાય, પાણી દ્વારા તો આપણને ખબર છે કે કોલેરા છે, કમળો છે અને ટાઇફોઇડ થાય, પછી પ્રાણીઓ દ્વારા તો આપણને ખબર છે મેલેરિયા અને હાથીપગો થાય, એમ ખાસ યાદ રાખવાનું છે। ઘણી જાતિઓના માદા મચ્છર મનુષ્યને અને બીજા પ્રાણીઓમાંથી રુધિર ચૂસીને મેલેરિયા અને હાથીપગોનો ફેલાવો કરે છે। પહેલાં બીજા પ્રાણીમાં બેઠો હોય ત્યાંનો ડંખ રુધિર ચૂસે અને ફરી પાછો એ મનુષ્યમાં ડંખ મારે, જેથી એક પ્રાણીનું રુધિર બીજા પ્રાણીમાં ટ્રાન્સફર થાય, બીજામાં ચેપ લાગે, જેને કારણે એ ચેપી રોગનો ફેલાવો થાય છે અને જેમાંથી મેલેરિયા પણ થઈ શકે
અને હાથીપગો પણ થઈ શકે। મચ્છરની આવી જાતિઓ પરિપક્વ ઈંડા ઉત્પન્ન કરવા વધારે માત્રામાં પોષણની જરૂર રહે છે। મચ્છરની આવી જાતિઓ હોય એને પરિપક્વ ઈંડા કરવા માટે વધારે પોષણની જરૂર રહે જેથી તે સતત એકબીજામાં ડંખ મારી અને પોતે પોષણ મેળવે, પણ પોતે તો પોષણ મેળવે પણ બીજાને ચેપગ્રસ્ત બનાવતી હોય છે। અડકવાના વાયરસનો ફેલાવો કૂતરા કે બીજા પ્રાણીઓના કરડવાથી થાય છે। આપણને કોઈ કૂતરું કર્યું હોય કે બીજું કોઈ પ્રાણી હડકવાયું કૂતરું એવું કર્યું હોય તો એનો ફેલાવો આપણામાં થાય, જેથી આપણે યોગ્ય ઇન્જેક્શન લઈએ, યોગ્ય ડૉક્ટરી આપણે મેડિસિન્સ પ્રાપ્ત કરી અને આપણે હડકવાથી બચી શકીએ છીએ। આ આપણે જોઈ ગયા પ્રાણીઓ દ્વારા। ત્યાર પછી આપણે જોવાનું છે ખોરાક દ્વારા। તો બજારમાં ખુલ્લા રાખેલા ખોરાક દ્વારા કોલેરા કમળો જેવા રોગો ફેલાય છે। બજારમાં જે ખુલ્લો રાખેલો ખોરાક છે તેના દ્વારા આપણને કોલેરા થાય, કમળો થાય એવા રોગો ફેલાય। તો આપણે હવા દ્વારા ક્યાં રોગ થાય જોઈ ગયા, પાણી દ્વારા જોઈ ગયા, પ્રાણીઓ દ્વારા જોઈ ગયા કે મેલેરિયા છે, પછી હાથીપગો છે અને હડકવા છે, પછી ખોરાક દ્વારા। તો ખોરાક દ્વારા આપણને શું થાય છે, કોલેરા કે કમળો કે બજારના પડતર ખોરાક તમે ખુલ્લા કે એકબીજા ઉપર માખી જીવજંતુઓની અવર જવર હોય કે સડેલો વધારે સમય જૂનો ખોરાક કે જેની ઉપર ફૂગની છારી જામી ગઈ હોય, પડતર ખોરાક હોય તે તમે ગ્રહણ કરો તો જેના કારણે તમને પણ કોલેરા કે કમળા જેવો રોગ થઈ શકે છે। ત્યાર પછી લૈંગિક ક્રિયાઓ દ્વારા, લૈંગિક ક્રિયાઓ દ્વારા આપણને બે રોગ ફેલાય, એક સિફિલસ અને એક એઇડ્સ। એઇડ્સનું પૂરું નામ પણ આગળ આપણે જોઈ ગયા કે એક્વાયર્ડ ઇમ્યુનો ડિફિશિયન્સી સિન્ડ્રોમ, તેના વાયરસ છે એચઆઈવી, હ્યુમન ઇમ્યુનોસિસ વાયરસ। બે વ્યક્તિઓ શારીરિક રૂપથી એકબીજાના સંપર્કમાં આવે તો કેટલાક રોગો ફેલાય છે, પછી તે કોઈ પણ રીતે સંપર્કમાં આવતો હોય પણ એકબીજાના સંપર્કમાં આવે શારીરિક રીતે તો રોગ ફેલાય છે। એના ઉદાહરણમાં સિફિલસ અને એઇડ્સ। એઇડ્સ દર્દીનું રુધિર રુધિરાધાન માટે લેવાથી એઇડ્સ થાય છે। એક વ્યક્તિના શરીરમાંથી બીજા વ્યક્તિના શરીરમાં રુધિર ટ્રાન્સફર કરી તો એ એઇડ્સ થાય છે લેબોરેટરી કર્યા વગર। અત્યારે તો એવી ટેકનોલોજી છે કે તમામ પ્રકારના રિપોર્ટ્સ કરીને જ ત્યારબાદ એ વ્યક્તિનું રુધિર બીજા વ્યક્તિના શરીરમાં ટ્રાન્સફર કરી શકીએ છીએ, પણ ભૂલચૂકથી આ રીતનું થાય તો પણ આ રીતનું થાય છે। અને અમુક લૈંગિક ક્રિયાઓ સંભોગ દ્વારા ચુંબન દ્વારા ઘણી રીતે આ વસ્તુ છે એ એકબીજાના શરીરમાં ટ્રાન્સફર થઈ શકે છે। એડ્સગ્રસ્ત સ્ત્રીની ગર્ભાવસ્થા દ્વારા કે એડ્સગ્રસ્ત માતા બાળકને સ્તનપાન કરાવે ત્યારે બાળકને આ રોગ થાય છે। જ્યારે એડ્સગ્રસ્ત સ્ત્રી ગર્ભાવસ્થા દ્વારા કે એડ્સગ્રસ્ત માતા બાળકને શું કરાવે છે, સ્તનપાન કરાવે ત્યારે બાળક તંદુરસ્ત હોય પણ હકીકત એના માતાના જે દૂધથી એને પણ રોગ થાય છે, અથવા ગર્ભાવસ્થા દરમિયાન જે બાળક જન્મે અને ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રીને જો એડ્સ હોય તો બાળકને પણ થાય છે। આ રોગ હાથ મિલાવો, ભેટવું અથવા કુસ્તી જેવા સામાન્ય સંપર્ક દ્વારા ફેલાતો નથી। હાથ મિલાવો, તમે ભેટો, તમે કુસ્તી, કરાટે, જુડો દ્વારા થતો નથી, પણ એકબીજાના અંગો શારીરિક સંપર્કમાં આવે તો જ આ રોગ થાય છે। આ સિફિલસ અને એઇડ્સ બંને રોગ આ રીતના થતા રોગ છે। તો આ વિદ્યાર્થી મિત્રો આપણે મોટો પ્રશ્ન જોઈ ગયા કે ચેપી રોગોનો ફેલાવો કઈ રીતના થાય છે, તો પાંચ રીતે થાય છે। તો સૌથી પ્રથમ હવા દ્વારા, હવા દ્વારા આપણે જોઈ ગયા વિદ્યાર્થી મિત્રો કે એકબીજા છીંક ઉધરસના જીવાણુ બીજા શરીરમાં પ્રવેશે જેથી કરીને હવા દ્વારા થાય, પછી આપણે જોઈ ગયા કે પાણી દ્વારા કે મળયુક્ત પ્રાણી પાણી હોય કે કૃમિજન્ય કોઈ હોય તો એ પાણી ચેપી વ્યક્તિનું જે તંદુરસ્ત વ્યક્તિ પીવે તો એને ચેપ લાગે પાણી દ્વારા, પછી પ્રાણીઓ દ્વારા તો કોઈ પણ મચ્છર છે એક પ્રાણીમાંથી ડંખ મારી તંદુરસ્ત વ્યક્તિ મનુષ્યમાં એ ડંખ મારે તો એકબીજાનો ચેપ છે એ મચ્છર ટ્રાન્સફર કરે છે જેને કારણે પણ આપણને રોગ થાય, પછી ખોરાક દ્વારા તો બજારમાં રાખેલા વાસી પડતર અને એના ઉપર સતત જીવજંતુઓનું સંક્રમણ હોય અથવા અવરજવર મચ્છર કે વાયરસ કરતા હોય જેને કારણે રોગ થાય એ આપણે ખોરાક દ્વારા, અને પછી લૈંગિક ક્રિયા દ્વારા કે સમાગમ દ્વારા કે રુધિરાધાન દ્વારા કે અન્ય કોઈ પણ અંગ ટ્રાન્સફર દ્વારા કે અન્ય કોઈ પણ શારીરિક સંપર્કમાં આવવાથી આ રોગ થાય, જે આપણે એઇડ્સ અને સિફિલસ જોઈ ગયા। તો વિદ્યાર્થી મિત્રો આજે અત્યારે આપણે ચેપી રોગોનો ફેલાવો કેવી રીતે થાય છે તે પ્રશ્ન પણ જોઈ લીધો, તો ખાસ તૈયાર કરવો અને ચાર માર્કની અંદર પરીક્ષામાં પૂછાઈ શકે છે। પછી આપણે જોવાનું છે કે રોગકારક સૂક્ષ્મ જીવો આપણા શરીરમાં કેવી રીતે પ્રવેશે, રોગકારક સૂક્ષ્મ જીવો આપણા શરીરમાં કેવી રીતે પ્રવેશ કરે છે, તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે તે જોવાનું છે કે રોગકારક સૂક્ષ્મ જીવો
रोगकारक सजीवों रोगकारक सूक्ष्मजीवों अपना शरीर में कई रीतना प्रवेशे छे ए पण आपने ख्याल होवो जोईए। विद्यार्थी मित्रों तो हवे आपणे जोवाना छे के रोगकारक सूक्ष्मजीवों अपना शरीर में कई रीतना प्रवेशे। तो रोगकारक सूक्ष्मजीवोनी सरखामणी आपणुं शरीर घणुं मोटुं छे। रोगकारक सजीवो तो एकदम सूक्ष्म अति नाना छे छतां आपणुं शरीर एकदम तगड़ू मोटुं छे छतां आपणा शरीरमां ए प्रवेशे। विचार करो અને એ તો જે તે વ્યક્તિની રોગકારક રોગ પ્રતિકારક શક્તિને કારણે વધતા ઓછા પ્રમાણમાં પ્રવેશતા હોય છે। આથી રોગકારક સૂક્ષ્મજીવોને પ્રવેશ અને સ્થાયી થવા માટે આપણા શરીરમાં ઘણી જગ્યા ઉપલબ્ધ છે। દરેક રોગ અલગ અલગ જગ્યાએ અંગની અંદર પ્રવેશી અને પોષણ મેળવતા હોય છે। રોગકારક સૂક્ષ્મજીવો જુદા જુદા માધ્યમ અને જુદા જુદા પ્રવેશ દ્વાર દ્વારા શરીરમાં પ્રવેશે। અમુક નાક હવા દ્વારા, અમુક પાણી દ્વારા, અમુક ખોરાક દ્વારા આપણે જોઈ ગયા, અમુક મચ્છરના ડંખ દ્વારા અને અમુક છે એ લૈંગિક ક્રિયાઓ દ્વારા। આમ 5-6 રીતે રોગકારક સૂક્ષ્મજીવો આપણા શરીરમાં પ્રવેશ કરે છે અને આપણને ચેપગ્રસ્ત બનાવે છે। દાખલા તરીકે છઈના બેક્ટેરિયા નાક દ્વારા શ્વાસ મારફતે ફેફસામાં પ્રવેશ કરે છે। ક્યાં રોગ કેના દ્વારા કઈ આપણા શરીરમાં પ્રવેશે તે પણ પૂછાય, તો અન્ડરલાઈન કરજો, છઈના બેક્ટેરિયા નાક દ્વારા શ્વાસ મારફતે ફેફસામાં પ્રવેશ કરે છે। ટાઇફોઇડના બેક્ટેરિયા મુખ દ્વારા પાણી કે ખોરાક મારફતે આંતરડામાં પ્રવેશ કરે છે। ક્યાં પ્રવેશ કરે છે? આંતરડામાં। ટાઇફોઇડના બેક્ટેરિયા મુખ દ્વારા પ્રવેશી ટાઇફોઇડના બેક્ટેરિયા મુખ દ્વારા પાણી કે ખોરાક મારફતે આંતરડામાં પ્રવેશે। અમુક છે નાક દ્વારા પ્રવેશે, અમુક છે મુખ દ્વારા પાણી મારફતે પ્રવેશે। હિપેટાઇટિસ કમળાના વાયરસ પણ મુખ દ્વારા પ્રવેશી અને રુધિર મારફતે યકૃતમાં દાખલ થઈ અને ત્યાંથી એ રોગની અસર દેખાડે છે। તમે પાણી પીતા હો ત્યારે ટાઇફોઇડના બેક્ટેરિયા પાણી દ્વારા જાય, શ્વાસ લ્યો ત્યારે છઈના બેક્ટેરિયા જાય, અમુક ખોરાક ખાવ તો વાયરસ કમળાના બેક્ટેરિયા જાય, મચ્છર કડરવાથી મેલેરિયાના પ્રજીવ યકૃતમાં જાય છે, મચ્છર એટલે કે રુધિર દ્વારા મેલેરિયાના પ્રજીવ યકૃતમાં જાય છે અને રક્તકણમાં પ્રવેશે અને રક્તકણ અને શ્વેતકણને હાનિ પહોંચાડે છે। આ જ પ્રમાણે મચ્છર કડવાથી જાપાનીઝ એન્ટીફેલાઇટિસ એટલે કે મગજનો તાવ, એન્ટીફેલાઇટિસ એટલે મગજનો તાવ આવી જાય છે અને માટેના જવાબદાર વાયરસ દાખલ થઈ મગજને કેવો બનાવે છે? ચેપગ્રસ્ત બનાવે છે। આ રીતના તમે જોઈ વિચાર વિદ્યાર્થી મિત્રો કે છઈના બેક્ટેરિયા નાક દ્વારા, ટાઇફોઇડના બેક્ટેરિયા પાણી દ્વારા, કમળાના બેક્ટેરિયા ખોરાક દ્વારા, મેલેરિયાના વાયરસ છે પ્રજીવ છે એ રુધિર દ્વારા છે એ ક્યાં જાય છે? યકૃતમાં દાખલ થાય છે અને ત્યાં એ હાનિ રક્તકણમાં હાનિ પહોંચાડે છે અને ક્યારેક મગજનો તાવ પણ તેનાથી આવી જાય છે અને મગજને પણ ચેપગ્રસ્ત બનાવે છે। એઇડ્સના રોગો છે લિંગી અંગો કે રુધિર દ્વારા, લિંગી અંગોને પ્રજનન દ્વારા કે રુધિર દ્વારા ફેલાવી અને રુધિરના પ્રતિકાર કોષોને લસિકા ગાંઠોમાં ફેલાય છે અને તેના દ્વારા એકબીજાના શરીરમાં દાખલ થાય છે। તો રોગકારક સૂક્ષ્મજીવો આપણે શરીરની અંદર 5-6 રીતે પ્રવેશે છે। જોઈ ગયા આપણે છઈના બેક્ટેરિયા છે એ નાક દ્વારા પ્રવેશે છે। કોના દ્વારા? નાક દ્વારા। ત્યાર પછી ટાઇફોઇડ છે એ પાણી દ્વારા પ્રવેશે, કમળો છે ખોરાક દ્વારા કે સૂક્ષ્મજીવો દ્વારા, ત્યાર પછી મચ્છરના બેક્ટેરિયા રુધિર દ્વારા, મેલેરિયાથી પ્રજીવો મેલેરિયાના પ્રજીવો રુધિર દ્વારા શરીરની અંદર જઈને રક્તકણોને નાશ પામે એટલે રક્તકણોને તપલીક પાડે અને વધારે પ્રમાણમાં જો સક્રિય હોય તો મગજનો તાવ આવે અને એન્ટીફેલાઇટિસ થાય અને મગજને પણ ચેપગ્રસ્ત બનાવે। અને એઇડ્સના રોગો છે એચઆઈવી વાયરસ જે લિંગી અંગો કે એકબીજાના સ્ત્રી પુરુષના પ્રજનન દ્વારા કે રુધિર રાજધાન દ્વારા પ્રતિકાર કોષોમાં લસિકા ગાંઠોમાં ફેરવે છે, રોગ પ્રતિકારક શક્તિઓને નબળી પાડી દે અને લસિકા ગાંઠોમાં ફેલાય છે। તો આ વિદ્યાર્થી મિત્રો જોઈ ગયા આપણે કે રોગકારક સૂક્ષ્મજીવો આપણા શરીરમાં કેવી રીતે પ્રવેશે છે। તો આ ત્રીજો પ્રશ્ન આપણે આજનો જોયો કે રોગકારક સૂક્ષ્મજીવો આપણા શરીરમાં કેવી રીતે પ્રવેશે, તો આપણને ખબર જ છે કે શ્વાસોશ્વાસ દ્વારા છઈ, પાણી દ્વારા ટાઇફોઇડ, ખોરાક દ્વારા કે અન્ય કોઈ પણ પત્તિ દ્વારા, અન્ય કોઈ પણ ક્રિયા દ્વારા કમળો, રુધિર એટલે મેલેરિયાના પ્રજીવો રુધિર દ્વારા, મચ્છર કરડવાથી અને એચઆઈવી વાયરસ છે લિંગી ક્રિયા કે રુધિરાધાન દ્વારા। તો આટલું ખાસ યાદ રાખવાનું છે, કોઈ પણ પ્રશ્નનો બેઝિક વસ્તુ ચાર બેઝિક જ ટોપિક યાદ રાખો એટલે આપોઆપ પ્રશ્ન તમારા મગજમાં ગોઠવાઈ જશે જે આપણે જોઈ ગયા। પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું છે કે રોગકારકોએ નીચેના અંગોને લક્ષ્ય બનાવ્યા હોય તો શરીરમાં કઈ કઈ અસરો ચિહ્નો જોવા મળે શા માટે?
આપણે જોવાનું છે. રોગકારક જે આ સજીવો છે એને આપણને ક્યાં અંગોને લક્ષ્ય બનાવી હોય તો એમાં ક્યાં લક્ષણો જોવા મળે. મગજને લક્ષ્ય બનાવી તો શું અસર જોવા મળે, ફેફસાને લક્ષ્ય બનાવી તો એની અંદર કેવા લક્ષણો જોવા મળે, બરાબર છે. આપણા રક્તગણોને એને ફોકસ કર્યો હોય તો ક્યાં લક્ષણો જોવા મળે, યકૃતને લક્ષ્ય બનાવ્યું હોય તો ક્યાં લક્ષણો જોવા મળે તે આપણે જોવાનું છે. અને શા માટે તો એની અંદર ફેફસા યકૃત અને મગજ ને જો લક્ષ્ય બનાવ્યું હોય તો એની અંદર ક્યાં ક્યાં ચિહ્નો જોવા મળે છે અને શા માટે જોવા મળે છે. તો સામાન્ય રીતે રોગના ચિહ્ન કે લક્ષણોનો આધાર રોગકારક સૂક્ષ્મજીવો કઈ પેશી કે અંગને લક્ષ્ય બનાવે તેના પર રહેલો છે. રોગકારક ચિહ્ન કે લક્ષણનો આધાર કેના ઉપર રહેલો છે કે રોગકારક સૂક્ષ્મજીવો કઈ પેશી કે અંગને લક્ષ્ય બનાવે તેના પર રહેલો છે. કઈ પેશી કે અંગને તે પૂરા લક્ષ્ય બનાવે છે તેના પર રહેલો છે. જો ફેફસાને લક્ષ્ય બનાવે તો ખાંસી, શરદી, આફી જવું જેવા ચિહ્નો જોવા મળે, તમને સતત શ્વાસ ચડવો, ખાંસી આવે અથવા શરદી આવે. જો યકૃતને લક્ષ્ય બનાવ્યું હોય તો કમળાના ચિહ્નો જોવા મળે. કમળાના જે જીવાણુઓ છે તે વાયરસ કે છે તે યકૃતને લક્ષ્ય બનાવે છે. જો મગજને લક્ષ્ય બનાવ્યું હોય તો માથું દુખે, ઉલટી થવી, ચક્કર આવવા, બેભાન થવું જેવા ચિહ્નો જોવા મળે. તો આપણે ત્રણ વસ્તુ હતી અહીંયા કે ફેફસાને લક્ષ્ય બનાવ્યું હોય તો શું થાય, યકૃતને લક્ષ્ય બનાવ્યું હોય તો શું થાય, અને મગજને લક્ષ્ય બનાવ્યું હોય તો શું થાય અને ક્યાં ક્યાં ચિહ્નો જોવા મળે ને શા માટે. તો ફેફસાને લક્ષ્ય બનાવ્યું હોય તો ખાંસી, શરદી કે આફી જવું જેવા ચિહ્નો જોવા મળે, એટલે આપણે એમ કહીએ આપણને શરદી થઈ. યકૃતની અંદર કમળાના ચિહ્નો જોવા મળે, શરીર પીળું પડી જવું અને તમને પણ સામેવાળી વસ્તુ છે જ પીળી દેખાવી, તો કમળો આપણે કહીએ. મગજને લક્ષ્ય બનાવ્યું હોય તો ચક્કર આવવા, ઉલટી થવી, માથું દખવું અથવા બેભાન થઈ જવું તેવા લક્ષણો જોવા મળે. હવે શા માટે, તો આ બધા ચેપ સામે શરીરમાં અસ્તિત્વ ધરાવતું રોગ પ્રતિકારક તંત્ર સક્રિય છે. આ બધા ચેપ સામે આપણા શરીરની અંદર ટાઈમિના માટે 24 કલાક 362 દિવસ અને જ્યાંથી જીવો જન્મ થયો ત્યાંથી મૃત્યુ પામે ત્યાં સુધી શરીરની અંદર રોગ પ્રતિકારક તંત્ર છે. તે રોગ ઉત્પન્ન કરનાર સૂક્ષ્મજીવોનો નાશ કરે છે. આ પ્રક્રિયા દરમિયાન સોજો આવવો, દુખાવો થવો, તાવ વગેરે જેવી સ્થાનિક અસરો પણ જોવા મળે છે. આ રોગ પ્રતિકારક તંત્ર અમુક સમય સુધી તો સૂક્ષ્મજીવોનો નાશ કરે, પણ અતિ વધારે થઈ જાય તો જ તમારા શરીરમાં કોઈ પણ રોગના લક્ષણો જોવા મળે. તો આ જોઈ ગયા વિદ્યાર્થી મિત્રો, રોગકારકો નીચેના અંગોને લક્ષ્ય બનાવ્યા હોય તો કઈ કઈ અસર ચિહ્ન જોવા મળે. તો આજે આપણે વિદ્યાર્થી મિત્રો 4 પ્રશ્નોનો અભ્યાસ કર્યો, તે ધ્યાનપૂર્વક વાંચી અને ધ્યાનપૂર્વક તે એક વખત બુકની અંદર લખી નાખવા. તમામ વિદ્યાર્થીઓ ઓનલાઈન લેક્ચરની અંદર જે વસ્તુ ભણે છે તેના થકી તમારે ખાસ જે જે ટોપિક શિક્ષકો ભણાવે તેની અંદર ખાસ સૂચનાનું પાલન કરી અને અભ્યાસક્રમમાં આગળ વધવું. તમામ વિદ્યાર્થીઓને મારા જય શ્રી કૃષ્ણ.